હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વૈશાલી હોમ કિચન. આજે મેં પોટેટો ચીઝ બોલ બનાવ્યા છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે મારી ડોટરને ટ્યુશનમાં ડબ્બા પાર્ટી હતી, તો એના માટે મેં એને ચીઝ બોલ બનાવીને આપ્યા હતા. તો મેં તમારી સાથે શેર કરીશ રેસીપી. સૌથી પહેલાં આપણે 4 થી 5 બ્રેડની સ્લાઇસને મિક્સર જારમાં એડ કરી દઈશું, હાથેથી તોડીને, અને એના બ્રેડ ક્રમ્સ બનાવી લઈશું. આપણા બ્રેડ ક્રમ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે બટાકાને બાફી લીધા છે અને એને મેશ કરી લીધા છે. મેં અહીંયા 1 કિલો બટાકા લીધા છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, 1 ચમચી મરી પાવડર, 1 ટેબલ સ્પૂન ઓરેગાનો, 1 સ્પૂન ચીલી ફ્લેક્સ, અને 1 લીંબુનો રસ, અને 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે જે બ્રેડ ક્રમ્સ તૈયાર કર્યા છે એ એડ કરી દઈશું, અને હાથેથી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો વધારે બ્રેડ ક્રમ્સની જરૂર પડે તો તમે 1 થી 2 સ્લાઇસને વધારે બ્રેડ ક્રમ્સ કરીને એડ કરી શકો છો. આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. આપણે ટ્રાય કરી લઈએ કે આમાંથી બોલ વળે છે કે નહીં. તો આપણા બોલ ઇઝીલી વળી જાય છે. હવે મારી પાસે મોઝરેલા ચીઝ છે, એ પણ ઘરે બનાવેલું છે. આપણે આ રીતે ઠેકીને વચ્ચે એક સ્પેસ બનાવી દઈશું, અને થોડું મોઝરેલા ચીઝ વચ્ચે એક સ્પૂનની મદદથી એડ કરી દઈશું. અને બંને હાથથી થોડું થોડું પ્રેસ કરી અને આ રીતે બોલ બનાવી લઈશું. આ રીતે આપણે બધા જ બોલ રેડી કરી લઈએ. તમારે ચીઝ ના રાખવું હોય તમે સ્કીપ પણ કરી શકો છો. આપણા બધા બોલ બનીને રેડી થઈ ગયા છે, અને આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે. અને તેલ આપણે એકદમ ધોવા નીકળે એવું ગરમ કરવાનું છે, અને ગેસની ફ્લેમ એકદમ હાઈ જ રાખવાની છે. જો આપણે ધીમા ગેસ પર એને ફ્રાય કરીશું તો બોલ બધા જ છૂટા પડી જશે. એટલા માટે આપણે હાઈ ફ્લેમ પર જ એને ફ્રાય કરીશું. એક બેચને ફ્રાય થતા 5 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. અને સૌથી પહેલા આપણે બોલ જ્યારે એડ કરીએ તેલમાં, તો આપણે 1 થી 2 મિનિટ માટે એને ટચ નહીં કરીએ. 1 થી 2 મિનિટ પછી આ રીતે થોડું બહારથી બંધાઈ જાય પછી જ આપણે ઝારા વડે એને હલાવીશું. આપણા બોલ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું, અને કેચઅપ સાથે આપણે એને સર્વ કરી લઈશું. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વિડીયો સાથે. થેન્ક યુ. બાય બાય.